એમાં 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 મિત્રો આપણો ભારત દેશ છે ને શક્તિનો દેશ છે જે માને માનવ વાળા છે ને એક જન્મ દેનારી માં હોય તોય ભલે જગ જનેતા માં હોય તો મારી માં વિહોત હોય તોય ભલે મારી માં મલવું હોય તોય ભલે પણ એ તો આપણો સરનો તાજ છે મારી માં વિહોત મારી માં મલવું એ દીક્ષણની જમી જુગ ઝાડવાની દેવી મારી માં મલવું કહેવાય બાપ મળી રણી ક્યો ન આવે રાન જેમાં પાડો ને પડસાંડે એ મળી ત્રાંગ માં મારને ત્રહુલ મરી માં વિહોય મોડ ઉતારી દેને કહર દૈતનું રે મારી વડી દેવી મારી વિહોતળી પણ દીક્ષણની જગ્યા માથે મારી માં મલું ગુગલ નો ગાંઠિયો તેલના તરસ કે કોક મારા વડવાએ કદાચ તને પૂજી હોય મળી ગુગલ નો ગાંઠિયો તેલ નો તરસ કો મારી દીક્ષર ના જુગ જાડવાની દેવી મારી માં મલું એ માં એ મારી દીક્ષર ના માંડા મડાણની દેવી દીક્ષરમાં કેમ બેઠી કહેવાય હું મલું કદાચ મારી વસ્તી મને હાથ પડે અને જગતમાં સામે હોકારો ન દઈ દઉં ને તેથી તો દીક્ષરની જગ્યામાં મને મલું ને ખોટ લાગે બાપ મને મલું ને ખોટ લાગે બાપ જગતની માથે એક દી દીક્ષણની જગ્યામાં મારા વડવાના હાથે ગુગળના ગાંઠિયે તેલના તરસ્કે બેઠી પણ એ જગ્યામાં કોઈ દુખિયા આવે કદાચ મારી વસ્તી તો આવે પણ કદાચ જગતમાં 18 વરણમાંથી કોઈ દુખિયા આવે અને મને મલુને ટફરો મારે જો દુખિયાના દુઃખ નો ભાંગી નાખું ને તેથી તો દીક્ષણની જગ્યામાં બેઠી નો બેઠી માનજો બાપ બેઠી નો બેઠી માનજો બાપ મારા દાદા હુરાપુરા રે જગતની માથે કોઈ એવો વડવો થઈ ગયો છે મારો દાદો હુરો પૂરો જગતની માથે કોઈ એવો વડવો થયો છે તો ઘડીયું દેવીને કીધું હશે કે માં મારી ભક્તિનું શું તેથી મારી માં મલું જેવી મારી માં વિહત જેવી દેવીએ વાત કરી છે મારા હુરાપુરાને કે કદાચ અમે તો જગતમાં પૂજાઈ પણ જેગદી મારા દાદા હુરાપુરાના નામનો બાવટો ન ચડાવું ને તેથી તો જગતમાં મને હુરાપુરાને ખોટ લાગે બાપ હુરાપુરાને ખોટ લાગે બાપ
દાદો લડતો લડતો આવે, દાદો લડતો લડતો આવે, દાદો હુરો પૂરો એ આવે, દાદો લડતો લડતો આવે, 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 આવે. મારો બાપ સોંડા મારી માં ચામુંડ, મારી માં શક્તિ, મારી માં સુંધોય. મિત્રો જે મારા બાપ વેરસી એ ગરીબાઈ જોઈ છે ને, એ ગરીબાઈ એ દેવી આવી જેનું આભમાં અણી નતું, ધરતીમાં કોઈ ધણી નતું. મારા બાપ વેરસીની હવા શેર ગરીબી તનવાલી લાગી. મારા બાપ સોડાનો વહમો વેળા તને સાંભળ્યો મારા બાપ વેરસી, મારા બાપ સોડાની વહમી વેળા તને સાંભળી મારી મારી બા ચામુંડ. અને તેની જગતની માથે બોલ માંડી જઈ ખોડુની જગ્યામાં વિહામો તો લઉં, પણ આવડી આ જગ્યામાં મારા વેરસી મારા સોનાનું કોઈ ધર્મ જવા દઉં, અને આ જગ્યામાં કોઈ ગરીબીનો હિસાબ જવા દઉં, અને મને અંતરના ભાવથી હાથ પડે અને કદાચ હું વેરસીની દેવી સામે હોકારો ન દઈ દઉં ને, તેથી તો જગતમાં મને પછી ચામુંડ ને ખોટ લાગે બાપ. ખોડુની જગ્યામાં હું બેઠી જેમ કહેવાય. મારા વેરસીડાની ગરીબાઈએ, મારા સોંડાની ગરીબાઈએ હું ખોડુની જગ્યામાં બેઠી જેમ કહેવાય. મારા પરસોત્તમે આ એકદી જગતમાં ભોમાં ભાલા નો બેહડી દઉં ને, તેથી તો મને પરસોત્તમની વાતની દેવીને ખોટ લાગે બાપ, વાતની દેવીને ખોટ લાગે બાપ. મારી ધરતીના માંડ્યા મડાણની દેવી, મારી આ જગ્યામાં હવા શેરનું હગું છો તું, હવા શેરનું હગું છો તું. કદાચ આ નવરંગા માંડવે મારા બાપ વેરસીની દેવી આવી હોય, મારા બાપ વેરસીની દેવી વેરસીની દેવીને ટપોરો મારે અને કોઈ
મારી વસ્તીનો કોઈ ટપોરો ખાલી જવા દઉં ને તેથી તો મને વેરસીની દેવી મને સોડાની દેવીને ખોટ લાગે બાપ સોડાની દેવીને ખોટ લાગે બાપ મિત્રો મારી માં મેલડીના જેટલા પરચા કહે ને એટલા ઓછા છે આ હળાહળ કળજુગમાં જાગતું દેવ હોય ને તો એક મારી મેલડી ને એક મારી મોગલ આ બે જાગતા દેવ છે કદાચ તમારા અંતરની આંતડી ભરે તો એને મોઢેથી ન બોલવું પડે એના પહેલા ઈ પોતી જાય ઈ મેલડી છે પણ મારી આ મેલડીનો એક પરચો આપણે કઈ ખમા તો માં કહે છે એ ગામડું ગામ હતું ગામની બહાર એક ગરીબ દીકરી અને એક એનો બાપ એ દીકરીની માં નાની એવી ઉંમર જન્મતા જા દીકરીનો જન્મ થયો તો માં જેને ભગવાનના ઘરના સીધામણા આવી ગયા પણ ધીરે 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 દીકરી 5-7 વર્ષની થાય અને ઈ શાળા નિશાળે સ્કૂલે સવારમાં ઉઠે એ કુબાની અંદર મારી માં મેલડીનું ફળું હતું ને અહીંયા 2 અગરબત્તી કરે અને પોતાના બાપ પાસે 1 રૂપિયો માંગી અને નિશાળે જાય પણ એક દિનો સમય એવો બનેલો કે દીકરી નિશાળે ગઈ લઈ અને આ બાજુ પોતાના બાપનું પ્રાણ પખેરું ઉડી ગયેલું જ્યાં દીકરી નિશાળેથી પાછી ઘરે આવે તો લોકોની ભીડ જામી જેલી દીકરી જોઈ કે મારા ઘરે આજે આટલી બધી ભીડ કેમ પણ જ્યાં દીકરી આવીને જોવે ને તો પોતાના બાપનું અવસાન થયેલું અને મિત્રો એ બાપનું મુખ ન જોયું પેલા એ કુબાની અંદર મારી માં મેલડીના ફળા પાસે જઈ અને મારી માં મેલડીને દીકરી કે બાપ એ બાપ મેલડી જન્મતા મારી માં વહી ગઈ અને મારી નાની ઉંમરે હવે મારો બાપ પીયો ગયો મને રૂપિયો દેનારો હવે મારે કોના આધારે જીવવું મિત્રો આટલો ટપોરો મારે ને ફળામાંથી અવાજ આવ્યો દીકરીને કે દીકરી આય મારી દીકરી ઓછાવું આહુડું પાડમાં અને મને નબળા ટપોરા મારમાં તને રૂપિયો દેનારો તારો બાપ જતો રહ્યો છે ને અને એની નનામી બાંધી છે ને પણ ગામના જાપે એની નનામી ઉતારે અને તારા બાપ પાસે રૂપિયો માંગજે જો નનામીના બંધ તોડી અને તને રૂપિયો ન દેવરાવું તો જગતમાં હું મેલડી મટી જાઉં બાપ હું મેલડી મટી જાઉં બાપ ગતી વેલાની દેવી મારી માં મેલડી અને મિત્રો ઈ નનાની 4 કાંધિયા ઉપાડી અને સેલો વિહામાં આવે ને ગામના જાપાની બહાર અહીંયા ઉતારી અને અહીંયા દીકરીએ ટપોરો માર્યો કે બાપ મારી મેલડી હાસુ બોલી છે કે ખોટું
મિત્રો નનામીના બંધ તૂટી જાય અને પોતાનો બાપ ઉભો થાય પણ અહીંયા બાપના મથે મારી મેલડી બોલી કે તને રૂપિયો તો દેવરાવું પણ જગતની અંદર જો તારા ચાર મંગળ વર્તાવે ત્યાં સુધી તારા બાપને જીવનદાન ન દઉં ને તેથી તો મને મેલડીને ખોટ લાગે બાપ તો મને મેલડીને ખોટ લાગે બાપ મારો રાતનો રાજા મારી મેલડી મેલડી એટલું ન બોલી કે તને રૂપિયો દેવરાવું અને તારા લગ્ન થાય ત્યાં સુધી તારા બાપને જીવનદાન આપું પણ મારી મેલડી એટલું બોલી કે તારા લગ્નનો જેથી માંડવો ન ખાય અને તેથી મેલડી આવી અને જો તારા માથે હાથ ન મૂકું ને તો જગતમાં હું મેલડી મટી જાઉં બાપ હું મેલડી મટી જાઉં બાપ મારી મેલડી એ મારી ગરીબની દેવી રે મારી હાકેથી હાકોટા પાડતી મારી સોધારી મહણ મારમતી હાકેથી હાકોટા પાડતી મારી સોધારી રણ મારમતી મારી મેલડી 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 આવે રે મેલડી મેલડી આવે રે એટલું નહીં પણ મારી દીકરી જગતમાં તું જા અને મને મેલડીને ટપોરો માર તારું દુઃખ તો ભાંગું પણ મારી દીકરી તારા હામી કોઈ કુડી નજરે જોવે તારા હામે કોઈ કુડી નજરે જોવે જોઈ મને ભોમાં નો ભંડારી દઉં ને તેથી તો જગતમાં મને મેલડીને ખોટ લાગે બાપ મને મેલડીને ખોટ લાગે બાપ ધન છે ધન મારી મેલડી ધન છે ધન મારી
જય હો જય હો. પણ એક મેલડી મારી જગ જાહેર છે, મારી સાયલાની મેલડી, ભગતના ગામની મેલડી. દાદા ભગમાલની મારી મેલડી છે. જેની સંધણી ભેંસ ઈ રાજાએ કચ્છમાં દઈ દીધી. ઈ સંધણી ભેંસ નું દૂધમાંથી જે ઘી બને ને એનો દીવો મારી મેલડીને કરતા હતા. પણ ઈ સંધણી ભેંસ દઈ દીધી ને મારા બાપ ભગમાલે અન્ન પાણી અંગરાજ કરી નાખ્યા. તેથી મારી મેલડી મૈયારણ બની બોઘણું લઈને દૂધ પાવા આવી. તેથી દાદો ભગમાલ કે હવે મારે દૂધ નથી પીવું. મારી સંધણ ભેંસ લાવે ને તો જ દૂધ પીવું, ન કે દૂધ નો પીવું બાપ. અને તેથી મારી મેલડી કચ્છમાં જઈ રાણીઓને ધોણાવી, રજવાડા ધોણાયા. અને જ્યાં સંધણને દોવે ને તો દૂધ નહીં લોહીની શેડું થાય. ઈ મારી મેલડી છે. दूध पीले भगवान दे, दूध पीले भगवान दे, दूध पीले भगवान दे, दूध पीले भगवान. रे दूध नहीं पीवा, रे दूध खारा लागे, रे मारी संधन लावो, रे मारी संधन लावो. વાહ. જે માતાજીને માને છે ને, જે માં ભગવતીને માને છે ને, એના માટે ભારત વર્ષમાં એક જ મંત્ર છે માં. અમુક બ્રાહ્મણો આપણા માટે કહે કે તમે આ મંત્ર ભણો, આ મંત્ર ભણો તો તમારું સારું થાય. પણ આપણે દી ઉગે અને દી આધમે માં બોલીને તો આપણું સારું થઈ જાય ભાઈ. ये माँ
ઓલું કહેવતમાં કહે છે ને કે મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે મોટપની મજા મને કડવી લાગે કાગડા મોટો કરી તે તારા ખોળેથી ખહતા કર્યા હવે બાળક બનાવી પાછો ખોળે લે માં ભલે ગમે તેટલા મોટા થઈ જઈ પણ માઈ માં બીજા વગડાના વા પણ મારા બાપ મોહન એક દિન આ સમય મારી ભગવતી મારી માં ચામુંડને આજીજી કરીને ઓછો વાહુડું પાડ્યું છે માડી ઊંસો આભને નિશી ધરતી જગતમાં મારું મોહનિયાનું કોઈ ધણી નથી એ મારી ચોટીલા પોજળની મારી માં ચામુંડે વાત કરી કે મારા મોહનિયા જગતમાં કોઈ જગત તારું ધણી નથી પણ મારી ચોટીલા ડોગરીની દેવીને મને ટપોરો તો માર અને જગતમાં જાલ્યું બાવડું મેલવા જાઉં ને તેથી તો મને ચોટીલા ડોગરની દેવીને હોઠ લાગે બાપ દેવીને હોઠ લાગે બાપ ચોટીલા મોજડની દેવી એ મારી દરિયાના લોઢની દેવી મારી સિંધુડી અરે મારા મોહનિયા જેમ જગડું સા વાણિયા ઘોણે તારું વાણ ડૂબતું હોય અને મને સિંધુડીને ટપોરો માર જો તારું વાણ તારી કાંઠે ન લાવું ને તો જગતમાં મને સિંધુડીને ખોટ લાગે બાપ ખોટ લાગે બાપ મારી માં મેલડી જગતની માથે મારા મોહનિયા કામરૂ દેશમાં વહી જા અને કામરૂ દેશની અંદર કોઈ મેલી વિદ્યાના કામણ કરતું હોય અને એને કહે કે મારા મોહનિયા માથે મેલી વિદ્યાના કામણ નાખે અને જો મેલી વિદ્યાના કામણને પાણી કરી ન પી જાઉં ને તેથી મોહનિયા તારા ભાગ હું દેવી લઈ જા દેવી લઈ જા મારી નાની બાળકી મેલડી મેલડી એ મારા બાપ મોહનિયાની દેવી મિત્રો કોઈ કોઈની કરેલી કમાણી નો જાય કોઈ કોઈનો વ્યવહાર નો જાય કદાચ જગતમાં કોઈ 5 આંગળીનું પુણ્ય કર્યું હોય ને તો એ ધર્મના સોપડે લખાય છે પણ એક દિના સમય મારા બાપ ગાંડાએ તો દેવી સામે રધન ના કરી છે બાપ કારણ કે જેને 3.5 દીની ભૂખ વેઠી હોય એવા વડવા થઈ ગયા છે મિત્રો
મધરી રાતનો ગજરો જામેલો હોય અને પડખામાં પહોળા પડ્યા હોય ભૂખ્યા તરસ્યા એ બાપને વેદના ન થાય? મધરી રાતનો ગજરો જામેલો હોય મધરી રાતનો ગજરો જામેલો પડખામાં પહોળા પડ્યા તેથી મારી બૂઠ સામે ઓશિયાળો ટપોરો મારીને વાત કરે, હે મારી દેવી, કદાચ હું ગાંડિયો હાડા તંગીની ભૂખ વેઠી શકું, મારા નાના નાના પહોળા હામું તો નજર નાખ. મારા નાના નાના પહોળા એ મારી માયા માયા દિલી સમારી મારા બાપ કાંડાની આંખમાં આવડા, એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવાના નીર હાલ્યા જાય. અને જા ટપોરો માર્યો ને તા આવીને ઊભી રહી મારી માં બૂટ મારી મેલડી. મારા ગાંડિયા, તું તો શું પણ તારી અઢી વસ્તીની કોઈ માયા મેલી વેગળી ખવા જવું અને જગતમાં એ દી ઉગે ને ભાતની ભતવારી બનીને સામે ન મળું ને, તેથી તો જગતમાં ગાંડિયા તારા ભાગલે હું ઉઠી જા, તારા ભાગલે હું ઉઠી જા. ઢાના દાંત વાલી મેલડી મધરી રાતે મારા બાપ ગાંડા પાસે આવીને મારી મેલડીએ વાત કરી કે મારા ગાંડિયા, તું નાના નાના પહોળા હામું વલખા નાખેસ ને, પણ મારા ગાંડિયા એક દી ઈ તારી દોઢ વસ્તી છે ને એમાંથી જો 52 વીઘાનો બગીચો નો બનાવી દઉં ને, તેથી તો તારા ભાગ હું મેલડી ને જા, તારા ભાગ હું મેલડી ને જા. તારા બોલેલા બોલ જાય નહીં રે રે ખેલા ભોય પડી જાય ને મારી મેલડી મેલ જાય. મારી જાગતા મહણિયાની રમનારી મારી મેલડી રે રે મેલડી રમે મારી મેલડી રમે મારી લોઢાના દાંત વાળી મેલડી રમે. મેલડી રમે મારી મેલડી રમે મારી મેલડી રમે લોઢાના દાંત વાળી મેલડી રમે. મધરી રાતે મારા બાપ ગાંડા જીનો આભમાં અણી નહીં, ધરતીમાં કોઈ ધણી નહીં હોય, તેથી મારી મેલડી આવી મારી બૂટ આવીને વાત કરીએ છે. પણ તેથી મારા બાપ ગાંડા એ દેવી હામો કેવું કીધું છે બાપ, એ મને
મને ઉજતા નથી કોઈ રસ્તાઓ મને ઉજતા નથી કોઈ રસ્તાઓ મને ઉજતા નથી કોઈ રસ્તાઓ હું સોયા બને નીચે ધરતી સીધી મારો ધણી મારી મેલડી મારી કિરણો પેદા થાય ને એમ એક શક્તિમાંથી અનેક શક્તિઓ થઈ છે તો પ્રેમથી એની જય બોલો આપણે ભાઈને વધાવવા પડે ભાઈ બોલીએ આઈ સોનલબાઈ માતની જય મારા બાપ દીડા હાય મારી માં ચોટીલા ડુંગરની દેવી મારી માં ચામુંડ અને મારી ધરતીના માંડ્યા મંડાણની દેવી વડી આદ્યા શક્તિ મારા બાપ ભીમાની દેવી પણ મિત્રો એને મનાવવા વાળા તો બધા વ્યા ગયા હવે એને કોણ સમજાવે એને કોણ મનાવે એને મનાવવા વાળા જતા યારી એને સમજાવવા વાળા જતા યા વડવારી ये मारा बाप भीमानी देवी हाय मारी માં ચામુંડ હવે તને મારા બાપ ભીમા જેવા કેળા હવે તને નો મળે મારા બાપ ભીમા જેવા તને કેળા નો મળે પણ એક દી મારા બાપ ભીમાના વચને તું બંધાણી છો મારી મારા ચામુંડ કદાચ જગતની અંદર મારા ભીમલા કદાચ હું ચામુંડ શક્તિ જો તારા નામનો નેજો અમર ન રાખું ને તેની તો જગતમાં મને ચામુંડ ને ખોટ લાગે બાપ ચોટેલા મોજલની દેવી મારી ધરતીના માંડ્યા મંડાણની દેવી વડી આદ્યા શક્તિ મારી પાટડીના મુજડા કોટની દીદી મારી પાટડીના માંડ્યા મંડાણની દેવી રાજા હરપાળજીની દેવી રે મારા બાપ ભીમાની દેવી વડી આદ્યા શક્તિ સરોવર હલા માડી શક્તિ સરોવર હલા
મારી શક્તિ સરોવર હાજા મારી શક્તિ સરોવર હાજા હાજા મારી ધરતી માં ભેગું ધમધમી ધરતી જીલે નહીં તારો મારી ધરતી માં ભેગું ધમધમી ધરતી જીલે નહીં તારો પણ હળવા ભરને તારા પવા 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 અરે નાડ્યું તૂટે શેષ નાગની माये भूला देश मिला माये भूला देश मिला शक्ति सरोवर हजा मारी शक्ति सरोवर हजा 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 माये दैतो नो साहस कर